નમસ્કાર મિત્રો, આ છે ભોરીંગણીનો છોડ. ગામડામાં ઠેર ઠેર જોવા મળે ભોરીંગણી. હવે જે લોકોને ખાંસી, ઉધરસ કે કફની સમસ્યા હોય તો ભોરીંગણીનો ખૂબ સરસ દેશી પ્રયોગ છે. ભોરીંગણીના મૂળ છે એ 10 ગ્રામ લેવાના છે, 10 ગ્રામ સૂંઠ લેવાની છે અને 10 ગ્રામ ગળો લેવાની છે. 1 ગ્લાસ પાણીમાં આ બધું નાખી અને પાણીને રાત્રે પલાળીને રાખી દેવાનું છે. સવારે ઉઠી અને આ પાણીને ઉકાળવાનું છે. 2 ભાગનું પાણી બળી જાય અને 3જા ભાગનું પાણી વધે ત્યાં સુધી ઉકાળી આ પાણી છે એને દિવસમાં 3 વખત 3 ભાગ કરી અને લેવાનું છે. જેટલું પાણી તમે પીવો એક ટાઈમમાં એટલું જ સામે દેશી મધ ઉમેરવાનું છે અને આ પ્રવાહી છે દિવસમાં 3 વખત આ રીતે મધ સાથે ઉમેરી પીવાથી ગમે તેવો કફ હોય, ઉધરસ હોય કે ખાંસી હોય ખૂબ જ ઝડપથી વગર દવાએ પણ મટી શકે છે. બધા મિત્રોને ભગવાન સ્વસ્થ રાખે એ જ પ્રાર્થના. ધન્યવાદ.